नमस्कार दर्शक मित्रों, मंतव्य न्यूज साथ हूं छु शिवांगनी। स्वागत है आपनु ब्रेकफास्ट न्यूज में। बात करी ब्रेकिंग न्यूज सामे आवी रह्या छे। सवारना 6 वाग्या थी लई 8 वाग्या सुधी में 72 तालुकाओ में वरसाद नोंधायो छे। पंचमहाल हालोल में 2 कलाक में 1.5 इंच वरसाद तो सूरत बारडोली में सरेराश 1 इंच वरसाद नोंधायो छे। गांधीनगर दहगाम में 1 इंच वरसाद, अन्य 68 तालुकाओ में 1 इंच सुधीनो वरसाद नोंधायो छे। ठेर ठेर जी रीते वरसादी माहौल जाम्यो छे। त्यारे सवारना 6 वाग्या थी लई 8 वाग्या सुधी 72 तालुकाओ में वरसाद नोंधायो छे। पंचमहाल हालोल में 2 कलाक में 1.5 इंच वरसाद खाबकी चुक्यो छे। सूरत बारडोली में सरेराश 1 इंच वरसाद, गांधीनगर दहगाम में सरेराश 1 इंच वरसाद नोंधायो छे। अन्य 68 तालुकाओ में 1 इंच सुधीनो वरसाद नोंधायो छे। वरसाद ने लईने वात करीए त्यारे छेल्ला 24 कलाक में 183 तालुकाओं में अत्यार सुधीमां वरसाद खाबकी चुक्यो छे। छेल्ला 24 कलाक में मेघमहेर यथावत छे। त्यारे 11 तालुकाओं में 3-4 इंच जेटलो वरसाद खाबक्यो, 14 तालुकाओं में 2-3 इंच वरसाद, 42 तालुकाओं में 1-2 इंच सुधीनो वरसाद नोंधायो छे। अन्य 116 तालुकाओं में 1 इंच सुधीनो वरसाद नोंधायो छे। 183 तालुकाओं में मेघमहेर छेल्ला 24 कलाक में जोवा मळी। उल्लेखनीय छे कि हवामान विभाग द्वारा जी रीते वरसादनी आगाही कराई छे त्यारे छेल्ला 24 कलाक में 183 तालुकाओं में मेघमहेर जोवा मळी। तो केटलाक विस्तारों में वधारे वरसादने कारणे पाणी भराई जवानी समस्या पण सामे आवी छे, जेना कारणे वाहन चालकोने हालाकी भोगवानो वारो आव्यो छे। 11 तालुकाओं में 3-4 इंच वरसाद, सौथी वधु वरसाद 11 तालुकाओं में नोंधायो। त्यारबाद 14 तालुकाओं में 2-3 इंच वरसाद, 42 तालुकाओं में 1-2 इंच वरसाद, अन्य 116 तालुकाओं में 1 इंच सुधीनो वरसाद नोंधायो छे। ब्रेकिंग न्यूज सामे आव्या छे। वडोदरा तरफ थी वडोदरा जिल्लामां वरसादी माहौल जाम्यो छे। मेघ तांडव जेवा दृश्यो अहीं सर्जाया छे। जळतांडवनो माहौल। 24 कलाकमां वडोदरामां 4 ઇંચ વરસાદ નોંધાયો છે। પાદરામાં સરેરાશ 4 ઇંચ વરસાદ, જેમાં પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલ્લી પડી ગઈ છે। નીચાણવાળા વિસ્તારો જળમગ્ન થયા છે। ડભોઈમાં સરેરાશ 1.5 ઇંચ વરસાદ તો વાઘોડિયામાં 1 ઇંચ વરસાદ નોંધાયો છે। ઉલ્લેખનીય છે કે મેગા સિટી કહેવાતા એવા વડોદરામાં માત્ર 4 ઇંચ વરસાદમાં પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે। એટલે કહી શકાય કે તંત્ર દ્વારા જે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે છે, મોટી મોટી વાતો કરવામાં આવે છે, તેની ક્યાંક પોલ ખુલ્લી પડી ગઈ હોય તેવા સ્પષ્ટ દ્રશ્યો સામે આવ્યા છે વડોદરા તરફથી। વડોદરા જિલ્લામાં જળતાંડવનો માહોલ સર્જાયો છે। પાદરામાં સરેરાશ 4 ઇંચ વરસાદ, જેના કારણે પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી પડી ગઈ છે। નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાનો મામલો સામે આવ્યો છે। મોટાભાગે લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસ્યા છે। વાત કરીએ વડોદરાની, વડોદરામાં વરસાદે ભારે મુસીબત સર્જી છે। વરસાદ જે રીતે વડોદરામાં વરસી રહ્યો છે, તેને વરસાદના કારણે પૂર્વ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે। સંખ્યાબંધ સોસાયટી નગરો હજી પણ પાણીમાં જ ગરકાવ છે। સયાજી ટાઉનશીપ રોડ પાણીમાં ગરકાવ થઈ ગયો છે, તો વાઘોડિયા રોડની ઘણી સોસાયટીઓમાં હજુ પણ પાણી ઓસર્યા નથી। પાલિકાની પ્રીમોન્સૂન પ્લાન પાણીમાં વહી ગયો છે। ઉલ્લેખનીય છે કે વડોદરામાં જે રીતે મેઘમહેર થઈ છે, ત્યારે સમગ્ર વડોદરા સિટી જળમગ્ન બન્યું છે। ઠેર ઠેર પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવ્યા। તો લોકોને પાણી ભરાઈ જવાના કારણે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે। વડોદરાના અલગ અલગ વિસ્તારની વાત કરીએ તો સયાજી ટાઉનશીપ, વાઘોડિયા રોડમાં ઘણી બધી સોસાયટીઓમાં પાણી ઘૂસી ગયા છે। વાત કરીએ આ અંગે જ માહિતી માટે અમિત ઠાકુર આપણી સાથે વડોદરાથી સીધા જોડી ગયા છે। અમિત, જે રીતે વડોદરામાં માત્ર 4 ઇંચ વરસાદમાં જે રીતે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે, લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે, ત્યારે કહી શકાય કે તંત્રની પ્રી મોન્સૂનની જે કામગીરી છે તેની ક્યાંક ને ક્યાંક પોલ ખુલી રહી છે? બિલકુલ, વડોદરામાં મહાનગરપાલિકાના જે પ્રી મોન્સૂન પ્લાન છે તેની પોલ 4 ઇંચ વરસાદે ખોલી નાખી છે।
प्री मॉनसून प्लान वडोदरा महानगरपालिका द्वारा केवो बनावामां आवे छे तेना हुं जीवंत दृश्यो बतावीश के कया प्रकारनो आ पोकळ प्लान होय छे। आ दृश्यो परथी समजी शकाय छे वडोदराना पूर्व विस्तारना आ दृश्यो छे। पूर्व विस्तारमां सयाजी टाउनशीप तरफ जतो आ रोड छे, खोडियार नगरथी अंदर आवतो आ मार्ग। दर चोमासे आ विस्तारनी आज परिस्थिति थती होय छे अने गईकाले रात्रे जे रीते एक बे कलाकमां 3 इंच जेटलो वरसाद पड्यो छे अने 24 कलाकमां 4 इंच जेटलो वरसाद थयो छे तेने वडोदराना मोटा भागना विस्तारोने जळबंबाकार करी दीधा छे। खास करीने एवा विस्तारो के जे નીચાણવાળા વિસ્તારો છે, લોલાઈન એરિયાઝ છે અને પૂર્વ વિસ્તાર કે જે દર વર્ષે સામાન્ય વરસાદમાં પણ પાણીમાં ગરકાવ થઈ જાય છે, તે જ રીતે અત્યારે પણ પૂર્વ વિસ્તાર પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યો છે। વરસાદ જો કે બંધ છે, રાત્રે ધોધમાર વરસાદ પડ્યો છે, સવારથી વરસાદ બંધ છે, પરંતુ વડોદરાના પૂર્વ વિસ્તારમાં સયાજી ટાઉનશીપ સહિત વાઘોડિયા રોડ, ડભોઈ રોડની સંખ્યા બંધ સોસાયટીઓ હજી પણ આટલા પાણીમાં અથવા તો આના કરતા વધારે પાણીમાં છે। સયાજી ટાઉનશીપનો જે વિસ્તાર, બિલીપત્ર સોસાયટી આસપાસના નગરો હજી પણ પાણીમાં ગરકાવ છે। ઘણા બધા નીચાણવાળા મકાનોમાં પાણી ઘૂસી ગયા છે, ઘણી દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે, વાહનો પણ પાણીમાં તરી રહ્યા છે અને અત્યારે સવારમાં નોકરી ધંધે જતા જે લોકો છે તેઓને વિસ્તારમાં મુખ્ય માર્ગ એકમાત્ર વિકલ્પ આ જ હોવાથી અહીંથી ના છૂટકે પસાર થવાનો વારો આવી રહ્યો છે ને તેને કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે। ઘણી બધી જગ્યાએ વાહનો બંધ પણ થઈ રહ્યા છે અને તેને કારણે પારાવાર મુશ્કેલી અત્યારે વડોદરાવાસીઓ વેઠી રહ્યા છે, કારણ કે જે પાણી ભરાયા છે તે હજી પણ નથી ઓસરી રહ્યા અને તેને કારણે નાગરિકોની જે હાલાકી છે તેમાં ઉત્તર ઉત્તર વધારો થઈ રહ્યો છે। વિસ્તારના કેટલાક લોકો આપની સાથે છે, તેમની સાથે વાત કરીશું કે કેટલી મુશ્કેલી પડી રહી છે, કેટલું પાણી હતું હવે ઉતરી રહ્યું છે, પરંતુ તેમ છતાં હજી પાણી ઘણું બધું છે। આપ જોઈ શકો છો રાત્રે વડોદરા શહેરમાં ધોધમાર વરસાદ પડ્યા પછી શહેરના મોટાભાગના વિસ્તારોમાં પાણી ભરાયા છે। અત્યારે આપ અહીંયા ખોડિયાર નગરની પરિસ્થિતિ જોઈ શકો છો। સવારે કેટલાક વેપારીઓને કામધંધા અર્થે નીકળવાનું હોય, નોકરિયાત વર્ગને નોકરી પર જવાનું હોય, તહેવારો ચાલે છે એટલે કેટલીક જીવન જરૂરિયાતની વસ્તુને લોકો ખરીદવા નીકળતા હોય, પરંતુ પરિસ્થિતિ આપની સામે છે। દર વર્ષે ડ્રેનેજની સફાઈના નામે, વરસાદી કાંસના સફાઈના નામે મોટા મોટા દાવાઓ કરવામાં આવતા હોય છે, કેટલા આ દાવાઓ તદ્દન પોકળ સાબિત થયા છે, લોકોને માટે આ એક મજાક બની રહી છે। જે સત્તાવાળાઓને, ભારતીય જનતા પાર્ટીના સત્તાવાળાને લોકોએ ખોબે ખોબા મત આપીને સત્તા પર બેસાડ્યા છે, પણ દર વર્ષે શહેરની પરિસ્થિતિ આ જ છે। રોગચાળા, આ પરિસ્થિતિમાં રોગચાળાએ માજા મૂકી છે, લોકો તમામ રીતે આર્થિક મુશ્કેલી અનુભવી રહ્યા છે અને એના ઉપરથી આ રોગચાળો ફાટી નીકળ્યો છે એટલે લોકોની હાલત તદ્દન ખરાબ છે। લોકોની હાલત ખૂબ ખરાબ છે, હવે જ્યારે પાણી ઉતરશે ત્યારે રોગચાળો ફેલાવાની શક્યતા લોકો જોઈ રહ્યા છે। અન્ય એક નાગરિક આ વિસ્તારના છે, હજી પણ આગળ અત્યારે છેક સુધી પાણી છે, છેક સુધી પાણી છે અને છેલ્લા 20 વર્ષથી આ વિસ્તાર બહુ પરેશાનીમાં જાય છે। આ તો હમણાં 2-3 ઇંચ વરસાદ ધોધમાર રાતે પડે છે, પણ થોડાક નાના અમથા વરસાદમાં બી અહીંયા પાણીનો ભરાવ આટલો જ રહે છે અને આ કોર્પોરેશન કે આ સત્તાવાળો કોઈ દિવસે આ વિસ્તારનો નિકાલ કરતા નથી, એના માટે અમને ખૂબ ખેદ ભીક દુઃખ છે। અને વિસ્તાર એવો છે, આ વિસ્તારમાં આટલું પાણી કઈથી આવે છે, કાંટ લાઈન ખોદી છે, આટલું ભ્રષ્ટાચાર છે કે હું ખબર, એ જ ખબર નહીં પડતી કે આ કાંટ લાઈન કરી છે તો બી કઈ આ વિસ્તાર નિકાલ આવતો નથી। કોર્પોરેશન, કોર્પોરેટર, ધારાસભ્ય, સંસદ સભ્ય બધા જ આવી ગયા છે, મેયર ભરત ડાંગર પોતે રૂબરૂ આવી ગયેલા છે, તો પણ આ વિસ્તારનો કોઈ નિકાલ આવતો નથી। અત્યારે જે કાઉન્સિલરો છે આ વિસ્તારના, એ કઈ પાર્ટીના છે, તેઓ આવે છે? ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલરો છે, હવે એક સાહેબ આવે છે, અજીતભાઈ આવે છે, ભાઈ અજીતભાઈ થોડું ઘણું કામ કરીને જતા રહે છે, બીજા કોઈ કાઉન્સિલર જોવા મળતા નથી। ભાજપનું શાસન છે કોર્પોરેશનમાં, પ્રી મોન્સૂન પ્લાન કરે છે તે લોકો, તેમનું કેવું છે કે હવે પાણી નહીં ભરાય, ચોમાસા પહેલા એવું કહેતા હતા, પરિસ્થિતિ તો કઈક અલગ છે? એ લોકો એવું કહેતા હતા કે આ કાર્ટ લાઈન બનવા પછી કોઈ પાણી ભરાવાનો નહીં, તમારે સમસ્યા નહીં રહે। અને ગયા 2019માં એટલું બધું જે નુકસાન થયું છે ઘરોમાં, જે નુકસાન થયું, અમને રાત્રે એવું લાગતું હતું કે પાછું એ 2019નું રિપીટ થવાનું પાછું એવું લાગતું હતું, પણ આ કાઉન્સિલરો કઈ ઠેકાણા વગરના જે લાગતું નહીં કે આ ભાજપ તંત્ર કે ભાજપ સરકાર કઈ ગરીબોને કે કઈ કોઈનું દુઃખ પેલું વેઠી શકે એવું નહીં। તો બિલકુલ સ્થાનિક વહીવટી તંત્ર, સ્થાનિક સત્તા પક્ષ, શાસકો, સત્તાધીશો તમામ સામે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે જો સામાન્ય વરસાદમાં પણ આ પ્રકારની પરિસ્થિતિ વડોદરાની થતી હોય તો સ્વાભાવિકપણે કોઈ પણ શહેર હોય ત્યાંનું જે વહીવટી તંત્ર છે, સત્તાધીશો છે, તેમના વિરુદ્ધ લોકોનો રોષ વ્યાપ્ત થવો
स्वाभाविक छे। अत्यारे वडोदरामां भारतीय जनता पार्टीनुं शासन छे, लोकोनुं कहेवुं छे के वोट लेवा माटे ज्यारे चूंटणी आवे छे त्यारे कोई पण पार्टीना जे नगरसेवको जे उम्मेदवारो होय छे ते वोट मांगवा माटे आवता होय छे, परंतु चूंटाई गया बाद आ प्रकारे लोकोने मुश्केलीमां छोड़ी जता होय छे। अत्यारे वडोदरानी एज परिस्थिति जोवा मळी रही छे। वडोदरानो पूर्व विस्तार के जेमां घणी बधी सोसायटीओ हजी डेवलप थई रही छे ने घणो बधो विकास आ विस्तारनो थयो छे, जो के विकास केवी रीते थयो छे ते आ दृश्यो परथी समझी शकाय छे। कारण के कोर्पोरेशन द्वारा मोटा उपाड़े चोमासा पहला एवा दावाओ करवामां आवे छे दर वर्षे के आ वखते पाणी नहीं भराय, परंतु वडोदरामां गईकाले रात्रे जे रीते માત્ર બે કલાકમાં 3 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે અને 4 ઇંચ જેટલો 24 કલાકમાં વરસાદ થયો છે, તેને વડોદરાના હાલ શું કર્યા છે તેના પરથી સમજી શકાય છે, લોકોની વેદના પરથી, લોકોની મુશ્કેલી પરથી, લોકોની મુસીબતો પરથી સમજી શકાય છે કે પ્રી મોન્સૂન પ્લાન કઈ રીતે વડોદરા મહાનગરપાલિકાએ બનાવ્યો છે। અને હવે જ્યારે વરસાદ પડી ગયા બાદ હજી પણ શહેરની ઘણી બધી સોસાયટીઓ, ઘણા બધા નગરો, ઘણા બધા વિસ્તારો હજી પણ પાણીમાં છે, ત્યારે પણ વહીવટીતંત્ર અને જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે તે હજી નથી પહોંચી રહ્યા અહીંયા, તેને કારણે લોકોમાં જે રોષ જોવા મળી રહ્યો છે, વડોદરાની પરિસ્થિતિ, વરસાદે શું કરી છે એ આ દ્રશ્યો પરથી ને લોકોના આક્રોશ પરથી સમજી શકાય છે। કસ્તી અમિત, જોડાવા બદલ અને માહિતી બદલ આપનો આભાર। તો વાત કરીએ વડોદરા શહેરમાં જે રીતે વરસાદ નોંધાયો છે ત્યારે ઠેર ઠેર પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે, કેટલાક ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે, રોડ રસ્તા ઉપર હજુ પણ પાણી જ માં ગરકાવ જોવા મળી રહ્યા છે। આગળ વાત કરીએ સુરતની। સુરત જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી છે। સમગ્ર સુરતમાં વરસાદી માહોલ, ઉમરપાડામાં 24 કલાકમાં 3 ઇંચ વરસાદ, માંગરોળમાં સરેરાશ 1.5 ઇંચ વરસાદ, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે। સુરત જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી છે। ઉમરપાડામાં 24 કલાકમાં 3 ઇંચ તો માંગરોળમાં સરેરાશ 1.5 ઇંચ વરસાદ નોંધાયો છે। હજુ પણ સુરતમાં વરસાદી માહોલ જામેલો છે, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે। ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગ દ્વારા જે રીતે વરસાદની આગાહી કરાઈ છે ત્યારે હજુ પણ આવનારા 2 દિવસ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે। હાલ પણ સુરત જિલ્લામાં વરસાદી માહોલ જામેલો છે। સાર્વત્રિક મેઘમહેર સુરતમાં જોવા મળી છે। છેલ્લા 24 કલાકની જો વાત કરવામાં આવે તો 3 ઇંચ વરસાદ ઉમરપાડામાં નોંધાયો છે। વાત કરીએ સુરતની। સુરતમાં કોઝવે છલકાવાનો બનાવ સામે આવ્યો છે। વધુ વરસાદને કારણે નવા નીરની આવક થતા કોઝવે છલકાયો છે। સુરતમાં રાંદેર વેડ રોડને જોડતો કોઝવે છલકાયો છે। કોઝવે તેની ભયજનક સપાટીની 6 મીટરે પહોંચ્યો છે। ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવતા આ કોઝવે છલકાયો છે। પાણી છોડાતા કોઝવેની જળ સપાટી વધી અને ઉકાઈ ડેમની જળ સપાટી 340 ફૂટ પર પહોંચી ગઈ છે। ડેમમાંથી ક્રમશઃ પાણી છોડવાની શરૂઆત કરવામાં આવી, 22,000 ક્યુસેક પાણી ઉકાઈ ડેમમાંથી છોડવામાં આવ્યું છે। સુરતનો કોઝવે છલકાયો છે, 22,000 ક્યુસેક પાણી ઉકાઈ ડેમમાંથી આ કોઝવેમાં છોડવામાં આવ્યું છે। સુરતનો કોઝવે છલકાતા વાહન વ્યવહાર માટે આ કોઝવેને બંધ કરી દેવામાં આવ્યો છે। સુરતમાં રાંદેર અને વેડ રોડને જોડતો આ કોઝવે છલકાયો છે। વાત કરીએ તાપીની। તાપીના કુકરમુંડામાં 24 કલાકમાં 1.5 ઇંચ વરસાદ ખાબક્યો છે। કુકરમુંડામાં પણ વરસાદી માહોલ જામ્યો છે। છેલ્લા 24 કલાકથી વરસાદી માહોલ તાપીમાં પણ નોંધાયો છે। ઠેર ઠેર વરસાદી માહોલ જોવા મળ્યો। વાલોડ સહિતના ભાગોમાં વરસાદી માહોલ જામ્યો છે। દિવસભર વરસાદી માહોલ જોવા મળ્યો। તાપીના કુકરમુંડામાં 24 કલાકમાં 1.5 ઇંચ વરસાદ નોંધાયો છે। વાલોડ સહિતના ભાગોમાં વરસાદી માહોલ, દિવસભર વરસાદી માહોલ અહીંયા જોવા મળ્યો। વરસાદી માહોલ જામતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે। તાપીના કુકરમુંડામાં 24 કલાકમાં 1.5 ઇંચ વરસાદ નોંધાયો છે। ઠેર ઠેર વરસાદી માહોલ જે રીતે જામ્યો છે ત્યારે
समग्र गुजरात में ठेर ठेर वरसादी माहौल जोवा मळी रह्यो छे। तो आ तरफ कच्छना रापर में 24 कलाक में 4 इंच वरसाद खाबक्यो छे। अबड़ासा में सरेराश 1 इंच वरसाद, भचाउ भूज में सरेराश 1 इंच जेटलो वरसाद नोंधायो छे। सौथी वधु कच्छना रापर में 24 कलाक में 4 इंच वरसाद नोंधायो छे, ज्यारे अबड़ासा भचाउ अने भूज में 1-1 इंच वरसाद वरस्यो छे। हजु पण कच्छ में वरसादी माहौल जामेलो छे। कच्छना अलग अलग तालुकाओं में वरसाद वरसी रह्यो छे, जेना कारणे कच्छ में सारो एवो वरसाद नोंधाता कच्छना नदियों में पण नवा नीरनी आवक थई छे। कच्छना डेमो पण हवे क्यांक ने क्यांक भराया छे। तो तरफ बनासकांठा में मेघानी बैटिंग जोवा मळी। बनासकांठा में वरसादी माहौल जाम्यो छे। डीसा दाता में 24 कलाक में 4 इंच, वडगाम में सरेराश 3.5 इंच અને પાલનપુર માં 3 ઇંચ વરસાદ નોંધાયો છે। થરાદ માં સરેરાશ 2.5 ઇંચ, વાવ માં 24 કલાક માં 2 ઇંચ વરસાદ નોંધાયો। દિયોદર દાંતીવાડા માં 1.5 ઇંચ અને દિયોદર માં સરેરાશ 1 ઇંચ વરસાદ નોંધાયો છે। સારા વરસાદ ને પગલે લોકો માં ખુશી નો માહોલ વ્યાપ્યો છે। બનાસકાંઠા ના અલગ અલગ તાલુકાઓ માં વરસાદી માહોલ જોવા મળ્યો। ડીસા, દાતા, વડગામ, પાલનપુર, થરાદ, વાવ, દિયોદર, દાંતીવાડા માં વરસાદી માહોલ જામ્યો છે, જેમાં સૌથી વધુ વરસાદ છેલ્લા 24 કલાકમાં ડીસા અને દાંતામાં 4 ઇંચ વરસાદ ખાબક્યો છે। વાત કરીએ સાબરકાંઠાની, સાબરકાંઠામાં પણ સાર્વત્રિક મેઘમહેર જોવા મળી છે। સાબરકાંઠામાં પણ વરસાદી માહોલ જામ્યો છે। વિજયનગરમાં 24 કલાકમાં 4 ઇંચ વરસાદ, ઈડરમાં સરેરાશ 3.5 ઇંચ વરસાદ, હિંમતનગર, ખેડબ્રહ્મામાં 2.5 ઇંચ, વડાલીમાં 2.5 ઇંચ, પ્રાંતિજમાં 1.5 ઇંચ વરસાદ નોંધાયો છે। ભારે વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે, જેના કારણે વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે। સાબરકાંઠા જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી। આગળ વાત કરીએ ગાંધીનગરની, ગાંધીનગરના કલોલમાં પણ સારો એવો વરસાદ નોંધાયો છે। ગાંધીનગરના કલોલમાં 24 કલાકમાં 3.5 ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે માણસામાં 1.5 ઇંચ, ગાંધીનગરમાં સરેરાશ 1.5 ઇંચ વરસાદ નોંધાયો છે। સારા વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે। ગાંધીનગરના કલોલમાં 24 કલાકમાં 3.5 ઇંચ વરસાદ નોંધાયો છે। ગાંધીનગરના અલગ અલગ તાલુકાઓ કલોલ માણસામાં વરસાદી માહોલ જામ્યો છે। ઠેર ઠેર વરસાદી માહોલ। કલોલમાં સૌથી વધુ 24 કલાકમાં 3.5 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે, જ્યારે માણસામાં 1.5 ઇંચ વરસાદ નોંધાયો અને ગાંધીનગરમાં 1.5 ઇંચ વરસાદ, જ્યારે કે ગાંધીનગરના દહેગામમાં 1 ઇંચ વરસાદ નોંધાયો છે। સારા વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે। સારો વરસાદ નોંધાતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે। ગાંધીનગરના કલોલમાં 24 કલાકમાં 3.5 ઇંચ વરસાદ નોંધાયો। સુરેન્દ્રનગરમાં પણ વરસાદની શાનદાર સવારી થઈ છે। વરસાદ જે રીતે વરસવાનો શરૂ થઈ ગયો હતો, દસાડામાં 24 કલાકમાં 3 ઇંચ વરસાદ, ધાંગધ્રામાં 24 કલાકમાં 1.5 ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે લખતર, વઢવાણ સહિતના ભાગોમાં હળવો વરસાદ નોંધાયો છે। સુરેન્દ્રનગર જિલ્લામાં પણ મેઘ મહેર જોવા મળી। દસાડામાં સૌથી વધુ છેલ્લા 24 કલાકમાં 3 ઇંચ વરસાદ ખાબક્યો છે, જ્યારે ધાંગધ્રામાં સરેરાશ 1.5 ઇંચ વરસાદ પડ્યો છે। આગળ વાત કરીએ, હવામાન વિભાગ દ્વારા આગામી 2 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા, ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરાઈ છે, જ્યારે કે બનાસકાંઠા, દાહોદ, ખેડા, પંચમહાલમાં વરસાદની આગાહી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં અતિભારે વરસાદની આગાહી કરાઈ છે।
ठेर ठेर वरसादी माहौल जाम्यो छे। त्यारे सौथी वधु वरसाद सौराष्ट्र अने दक्षिण गुजरात में वरसी शके तेवी शक्यता, ज्यारे के उत्तर गुजरात अने मध्य गुजरात में पण भारे वरसादनी आगाही कराई छे। बनासकांठा, दाहोद, खेड़ा, पंचमहाल, भावनगर, गीर सोमनाथ, दीव में अति भारे वरसादनी आगाही कराई छे। हवामान विभाग द्वारा आगाही कराई छे, ज्यारे तारीख 11 सप्टेम्बर शनिवारे सौथी वधु वरसाद वरसी शके छे। क्या केटलो वरसाद नोंधाई शके छे तेनी जो वात करीए तो आजे एटले के 11 सप्टेम्बरे अमरेली, भावनगर, गीर सोमनाथ, दीव में सारो एवो वरसाद नोंधाई शके छे। હવે વાત કરીએ ગણપતિ બાપ્પા મોરિયાની। તો વાત કરીએ આજે ગણેશ સ્થાપનાનો, આજે બીજો દિવસ છે। ગણપતિ બાપ્પાને જે રીતે બિરાજમાન કરવામાં આવ્યા છે, ગણપતિ દાદાના દર્શન કરીને લોકો આશીર્વાદ લઈ રહ્યા છે। શહેરના પ્રસિદ્ધ સિદ્ધિવિનાયક મંદિરનું પણ અનેરું મહત્વ રહેલું છે। લોકો દર્શન કરી અને ધન્યતા અનુભવતા હોય છે। ઉલ્લેખનીય છે કે ગઈકાલે જે રીતે ગણેશ ચતુર્થી હતી, ગણેશજીને બિરાજમાન કરવામાં આવ્યા, ત્યારે આજે ગણપતિ મહોત્સવનો બીજો દિવસ, બીજા દિવસે પણ દર્શનાર્થીઓ દર્શન કરી અને બાપાના આશીર્વાદ લઈ રહ્યા છે। વાત કરીએ આ અંગે, જે આપણી સાથે આયુષી યાજ્ઞિક સિદ્ધિવિનાયક મંદિરથી જોડાઈ ગયા છે। આયુષી, જે રીતે ગણેશ સ્થાપનાનો આજે બીજો દિવસ, ત્યારે સિદ્ધિવિનાયક મંદિરનું પણ અનેરું મહત્વ રહેલું છે, ભાવિ ભક્તોનું શું કહેવું છે આ અંગે, તેમાં કેટલી લાગણી જોવા મળી રહી છે આયુષી? બિલકુલ શિવાંગીની, જે રીતે ગણેશ સ્થાપના અને જે ગણેશ ઉત્સવ છે તેની શરૂઆત થઈ ગઈ છે આજે બીજો દિવસે। ખાસ કરીને લોકો છે કે જે ગણેશ મંદિરમાં જાય છે, દર્શન કરે છે। અમદાવાદનું જે પ્રાચીન મંદિર છે સિદ્ધિવિનાયક મંદિર, કે જે લાલ દરવાજા ખાતે આવેલું છે, ત્યાં પણ જે દર્શન કરી અને ભક્તો છે ધન્યતા અનુભવે છે। જે સિદ્ધિવિનાયક મંદિર છે ને, ખૂબ પ્રાચીન છે અને અનેરો મહિમા રહેલો છે આ મંદિરનો, કે દર્શન કરવાથી ઈચ્છાપૂર્તિ ગણેશ જે છે તે અહીંયા છે, અને જે ભાવિક ભક્તો છે, દર્શનાર્થીઓ છે, અહીંયા આવે છે અને તેમની દરેક મનોકામના તે પૂર્ણ થાય છે। અમુક ભાવિક ભક્તો આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાતચીત કરીશું। તો ક્યાંથી આવો છો, આપણને દર્શન કરી કેવી લાગણી અનુભવી આપો છો? હું સેટેલાઇટથી આવું છું, દર્શન કરવાથી મને બહુ જ ખૂબ આનંદ થાય છે અને અહીંયાનું બહુ જ સત છે। ગણપતિને રોજ જે દર્શન કરીને 9 દિવસ હું અહીંયા દર્શન કરવા આવું છું। અચ્છા, જે રીતે ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે, કઈ રીતે ભગવાનની આગતા સ્વાગતા કરો છો, કેવા કેવા ભોગ અર્પણ કરો છો આપ? ગણપતિને ધરો ધરાઈએ છે, લાડુ ધરાઈએ છે અને મોદક ધરાઈએ છે। અહીંયા દર્શન કરવાથી મનને એટલી શાંતિ મળે છે ને, બિલકુલ જે રીતે અહીંયા જે દર્શન કરવાથી અનેરી ધન્યતા છે તે અનુભવાય છે। આપણી સાથે અહીંયા મંદિરના મહારાજ પણ જોડાય છે, તેમની સાથે મહારાજ, ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે, અહીંયા ભક્તો કઈ રીતે આવે છે, શું કહેશો? આપને મનોકામના ખાતી આતે હૈ પબ્લિક, બહુ દૂર દૂર છે, આપને શાંતિ પૂર્વક સે મિલતી હૈ, આપને बच्चों को शांति मिलती है, जो अपने मनोकामना पूरा हो जाती है तो लाकर प्रसाद चढ़ा जाते हैं। हाँ, बिल्कुल। તો જે રીતે ભક્તો છે તે અહીંયા આવે છે, દર્શન કરે છે, ધન્યતા અનુભવે છે, એક બાદ એક જે અહીંયા જે દર્શનાર્થીઓ છે તે આવે છે ભગવાનને, જે અલગ અલગ ભોગ અર્પણ કરે છે, પુષ્પ અર્પણ કરે છે, અને ત્યારબાદ જે અહીંયા ધન્યતા છે તે અનુભવી રહ્યા છે દર્શનાર્થીઓ, અન્ય પણ દર્શનાર્થી આપણી સાથે જોડાયા છે, શું કહેશો? દર્શન કરવા આવ્યા છો આપ, કેવી ધન્યતા અનુભવો છો આવીને? ધન્યતા તો ભગવાનની, ગણપતિની મહેરબાની જ છે, સારું છે, દરદર મંગળ દર હતા, ભગવાન ગણેશનો તહેવાર ચાલુ થયો છે એટલે 9 દિવસ દર્શન કરવા આવીશું અહીંયા। આમ તો દર મંગળવાર ફરવા આવીએ જ છે, અમે સદાતારથી આવું છું, તો દર મંગળવાર દર્શનમાં ગણપતિ દાદાના દર્શન કરવા આવું છું। બિલકુલ, જે રીતે અહીંયા લોકો ભાવિક ભક્તો દર્શનાર્થીઓ આવે છે, કઈ રીતનાની વ્યવસ્થા હોય છે અને આજે 10 દિવસના પર્વમાં કેટલા લોકો અહીંયા આવે છે, શું કહેશો? 10 દિવસ માટે જે ગણેશ ઉત્સવ ગઈકાલથી ચાલુ થયો છે, લાલ દરવાજા ખાતે અમદાવાદમાં પેશ્વેકાલીન મંદિર કહેવાય છે, 350 વર્ષ જૂનું મંદિર છે અને લાલ દરવાજા ખાતે એકમાત્ર ગણપતિનું મંદિર છે। આ મંદિરની વિશેષતા એવી છે કે આ જે પાછળ જે મૂર્તિ જોઈ રહ્યા છો એ સ્વયંભૂ મૂર્તિ છે, અને બીજી બાજુ જે રિદ્ધિ સિદ્ધિ સાથે સિદ્ધિવિનાયક જમણી સૂંઢના ગણપતિ છે અને એ ચોક્કસ આયુષી જોડા બદલ અને માહિતી બદલ આપનો આભાર।
તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો મંતવ્ય ન્યૂઝ. આપ લોગ ઇન પણ કરી શકો છો www.mantavyanews.com. નમસ્કાર.